પાદરના સહુના મોતિયાથી મુખા મહેમાનો 18 આલે મારી ગાય કુમાસી હવને મારી રાવણની જોડીને ખૂબ રમરમ છે મામા ખૂબ સારું ખૂબ મજા કરું છું ભરત રમેશ કાળુ 18 આલમને હું મારા રાવણની ભક્તિ ખૂબ મજા કરું છું મામા તે આ મોઢે ખૂબ મજા અચૂ આ સુંદરી ખૂબ મજા ના ફૂલે ખૂબ મજા પણ મારા શંકરના પગ પકડી આન શંકરને ઘોડો લઈ ભક્તિ શું બોલતી ભાઈ ખૂબ મજા આન મારો શંકર બોલાવે એટલું બોલતી શું અચ્છા તો ડભાળું આ ફૂલે કો ખાલ હવારે સૂર્યનારાયણ કળી કાઢશે મેલડીને ખોળો પાથરી અને આ તમારું ફૂલે કો ભગવાનના ચહેરે ન લખાવું તો મારું ખૂબ મજા પણ ભરત રમેશ હું જોગણી ધૂળતી છું રાવણ માવતર ધૂળતી છું અને ચોય કોદાળો કારણ બનીને નહીં ધૂળ્યું હોય અને મારો ભગવાન બોલાવે એટલું બોલતી છું તો ભરત રમેશ આ જહુ કેવડાવતી છે જહુના ભગવાન કેવડાવતા હશે તમારી કુળની માતા કેવડાવતી છે પણ ભરત રમેશ આજની તારીખ છે મારો ભગવાન 10 દાડા બોલાવે ને મહેશ તો હું 20 દાડા બોલું હાચું હાચું મળે મને વધારાનું બોલતા આવડતું નહીં ભરત રમેશ હું રાવણની માતા ધૂળતી છું હું જોગણી ધૂળતી છું ભાઈ તો આવતા 12 મહિના થાતા ઉધી ચોસે મઢને ચોસ શું છે મને ખબર નહીં પણ ભરત રમેશ ચોક પરસી રોમ રોમ ન કરાવું મારું નામ રાવણની માતા ન કે હું તમારી માતા છું હું 18 આલમની માતા છું પણ મને રાવણ હૃદય વાળા છે ભાઈ તે રાવણ દેવો મને તમારો ઝોલો લાગ્યો છે તમને મારો લાગ્યો છે અને તમારા ડેકલાની જેડી પડે ને હાથ ભવની ઊંઘ હોય ને ઊંઘમાંથી ન જાગતો તો હું માથા વગરની માતા ન કહેવા પણ ઢોલી ખૂબ મજા તારી જેડીએ પણ ભરત રમેશ દબાડો હવને કહું છું કે આ તમારી ભક્તિ પાછી છે ને આ તમારું પુણ્ય પાછી છે રાત ને દાડો જોયા વગર જહુ કરી કરો છો ભાઈ તે હું માતા ગરીબ નહીં છું પણ હું માતા ગરીબ નહીં હું માતા ચોકડ મળું છું નાખો મારું નામ માતા ન કહેવાય નાના નાનપણમાં જેનો માવતર મરી ગયો હોય ભાઈ હું જોગણી બોલું છું નાના નાનપણમાં જેનો માવતર મરી ગયો હોય કોઈ ભાઈ બહુ કાકો કુટુંબ કોઈ હતું ન હોય ઉપર આપણે નેસે ધરતી હોય ભાઈ અને સવારનો રોટલો ખાય ભોજનો એને રોટલો ખાવાનો હોય અને ભોજનો રોટલો ખાધો હોય ભોજ સવારનો ન હોય આ રાતનો ઊંચો મારી જોગણીનું નામ લઈને ગોદડું પલાળતો હોય વસનો વહુ લૂંટવા માટે એને લુગડું ન હોય ભાઈ આમ તમારા જેવા કોક બે પોસ્ટ મળે દાડો વધે રાત વધે મારું છોકરું થોડું મોટું થાય આ બે પોસ્ટ જણા થઈને મારા છોકરાને કદાચ સમાજમાં જઈને એનો સ્વર્ગ કરે ભાઈ ભરત ખૂબ મજા આવા બે વર્ષ કંઠિયા ગઈ આની માવતર વગરના છોકરાને લઈને હાથ પકડીને સોટલો કરાવે અને સમય જાય ને એનું લગ્ન એનો ઓગણે આવે આ લગ્ન આવે એટલે છોકરું ઢોલણીએ બેઠું હોય લગ્ન વધાવવાનું હોય પણ લગ્ન વધાવવા વાળી માં હાજર ના હોય ભાઈ આજુબાજુ વાળા કહેતા હોય
કે માં તો શેરની લગ્નનો ભમણો લીશે પણ એ ઢોલડીએ રોતો રોતો હે જોગણી કે તો હાસા મોતીડો લઈને આવીને ભમણો ના લઈને જવું મારું ગરીબની માતા છું બે હાથ જોડીને કહું છું મારા ગરીબથી ટુકડા રહેજો તમે ગરીબથી ટુકડા રહેશો હું તમારાથી ટુકડી ન રહું તો મારું નામ માતા માવતર વગરની દીકરી હોય મોટી થઈ હોય ને એના હાહરેજી હોય અને મારા ભગવાનના ઘેરથી અને ફૂલની ખોટ હોય એનો ખોળો હુનો પડ્યો હોય દેરોડી જેઠાણીના મેણા ખમે ન જાતા હોય અને રાતની ઊંઝી એમ કે ચોસે મારી માં તો ભગવાન પાસે પગ પકડી ભીખ માગીને ખોળો ન ભરું તોય મારું મુખ માતા ન ખૂબ મજા કહું છું ખૂબ મજા કહું છું આ જહુના મોડવેના જહુની મહેનતથી જે મહેમાનો આયા છું ઠક્કરો હોય દરબારો હોય ઠાકોરો હોય 18 આયોને આ જહુને મળી અને હવને મારા રોમ રોમ કહું છું દરબારો તમે મારા રાવણના ઝોપા હોમી વર રાખો છો હું તમારા હોમી વર ન રાખું મારું ભાઈ આખા ગામના વિશ્વાએ મારા રાવણનું છોકરું રહેતું હોય અને મારા રાવણદેવના છોકરાને તમે હથેળી ઉપર રમાડો અને હું તમને હથેળી ન રમાડું જીતુ પટેલ મારું નામ માતા શું કહું છું એ ભરત હું તમારા ભક્તની માતા છું અને હું તો બે હાથ જોડીને એક જ વાત કહું છું ભાઈ જગતમાં હું માતા એવું કહું છું કે વૈશાખ દાડો ઉગે આમ જોઈ બહાર નીકળો ભાઈ મારો છોકરો બધાને હું કહું છું કે હવારમાં ચોક કોમે જાતા હોય અને મન માતાને પજે લીલાકો ચાલશે પણ ઘરે બેઠેલી ડોશી પજે લાજી લાજો હું જોગણી મોની લઈશ ભાઈ તમે તમારા માવતરને પગે લાગશો તમારો માવતર મને પગે લાગશે અને મહેશ મને પગે લાગશે ભગવાનનો ખોળો પાઘડી કરી અને તમારી જોઈ ગોનાની પદ જવા દીધો મારું નામ રાવણ ભાઈ ખૂબ મજા પણ મજૂરી કરજો મજૂરી એ મજા છે ભાઈ રમેશ મજૂરી વગર કોઈ મજા નહીં પણ મજૂરી કરવી પડે હું રાવણની માતા હું 18 આલમની માતા હું જોગણી હવને મજા કહું છું અને આ ગાંધી કદાચ જહુ જાગતી છે અને આ ડબાળાની ભક્તિ જાગતી છે તો ચોય કરવો કોટો વાગવા તો મારું નામ રાવણની માતા પણ આ દિવાળી શરતે જે આયા હશો આ દિવાળી વાળી માતા પૂરું કરશે અને જોય આગુ પાછું રહેતું છે તો શંકર પાસે ભીખ માંગી તમારું મારો ભગવાન પૂરું કરાવશે ઠકરો આ જહુ અતાર તમને આનંદ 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 કહેશે દરબારો મજા ઠાકોરો મજા 18 આલમને મજા કહું છું વેળા લઈને ધણવા આવીશું સમય લઈને આવીશું ભરત રમેશ ખૂબ મજા કહું છું વંદાપુર ખૂબ મજા મારો ભગવાન મારી ગુણ તારી ખૂબ વર રાખશે મારો નામ તારી વર રાખશે રમેશ ફૂલ તો બધાય વેરવા છે એમને ફૂલ નહીં વેરાતા ખૂબ મજા કહું છું મારો ભગવાન તારી વર રાખશે આવું હું જોગણી કહું છું ભાઈ પણ એ તો રાત દાડો આવા ભુવાન આવા પાવળિયા રાત દાડો કરે ને તારી માતા કોમ કરે એટલે જીતુભાઈ ખાય છે એમને ખાતું નહીં પણ મારો શંકર લાજ રાખતો હશે મારો ભગવાન લાજ રાખતો હશે ચિયા ગોમની કુવાસી છે ડબાળો ચોની નહીં પણ જહુના પગ પકડી
અને કોક તમારી કુવાસીનું હારું ટોપું કરી ન દઉં મારું મોં માતા ન કહેવાય. પુરાવની માતા છું, કુવાસીની માતા છું, પણ ન્યાયની માતા છું. ન્યાયમાં રહેજો, કોઈ અન્યાયમાં રહેતા નહીં. તમારો ન્યાય હશે તો તમારે કોદાળો ઓગળાના પગે કરવું નહીં પડે, તમારે કોદાળો ભૂડા ફૂટવા નહીં પડે, પણ તમારો ન્યાય હશે તો ન્યાય પાછા વગર રહે નહીં. હું મારા ભગવાન આવું કહેવરાવે છે. રમેશ, જગતમાં ફરજો, મારો ભગવાન તમારા ઢોકળા રહેશે. ભરત, ખૂબ મજા કહું છું. આમ મન જોગણી ઉપર ફૂલ વેર્યો છે. જે મળે એ પૂર્ણ ભરત તમે મન જોગણી ઉપર વેરે છે, મન પૂર્ણ વધાય છે. તો શંકર પાસે કહું છું, ચોથી શેર શું છે નહીં ખબર, પણ કોમના ગોદરેથી પૂર્ણ વેરી ઘેર ન લાવું તો મારું મન માતા ન ચલાય. ભાઈ ખૂબ મજા કહું છું. આ સુંદરીએ મારો ભગવાન રાજી છે, મારું નાથ રાજી છે, પણ પૈસા ભક્તિ કરજો. અમુક વાતો કહેશે કે અમારે તો માતાનું ઓળખાણ છે, તમારે કોઈ ભુવાની જરૂર નહીં, કે અમારે તો ભુવન ડાયરેક્ટ ઓળખાણ છે, માતા ડાયરેક્ટ ઓળખાણ છે, અમારે ભુવન જરૂર નહીં. પણ હું રાવણની જોગણી એમ કહું છું, ભુવનની જરૂર છે. ભાઈ, તમારે જગસાઈ જોડે ગમે એવી ઓળખાણ હોય, પણ રમેશ કેસ લડવા માટે વચ્ચે વકીલ જોવે ને જોવે. ભાઈ, એમ મારા ભૂવો વકીલ છે, ઈ દેવને ખવડો પાઘડી કરે, તમન ખોળો પાઘડી કરે, તમારું દેવ ઋષે બળેલું હોય તો જગાડે છે, બનાવે છે. આ એની મજૂરી પાકે છે, એમને એમ નહીં થતું. ભાઈ, જોગણી આવું કહું છું, અઢારે આલમને મજા કહું છું. અને હરખ કરીને બેઠા છો, હરખ કરીને મેળવા ના આવું મારું નામ માતા. આયા છો એવા નહીં, પણ આયા છો એનાથી હવાયા ઘેર મેળવા ના આવું તો મારું નામ માતા ના કહેવાય. ભાઈ, પણ મારી બુન દીકરી બેઠી છે એટલે ખોળો પાથરી કરી, આ ખોળો પાથરીને એક ભીખ માંગુ છું હું જોગણી, કે હું માતા ચા મળું છું. એક માના ને એક બાપના બે ભાઈ હોય, એકને ખૂબ હારું હોય ને એકને ઓછું મળતું હોય છે. અને ઓછું મળતું હોય, ગરીબ હોય, અને અડધી રાતે વખો આવે એટલે કોઈ ગામના સરપંચ સાહેબને યાદ ન કરે, એ તો એના ભાઈને યાદ કરે કે મારા ભાઈ પાસે કોક છે, જવું મારો ભાઈ મારો વખો મટાડશે. અડધી રાતે જઈને હોકળ ખખડાવે, અને પેલો ભાઈ કે કોણ છે, કે હું તારો ભાઈ છું. શું છે અડધી રાતે? કે વખો આવ્યો ભયા. એ પોતાનું લોહી છે એટલે ખાટલો મારી સલંગ મારીને ખાટલો ઉડવા જાય તાર તો બાજુ. એટલે હું કહું છું, મારી બુન દીકરીઓ ખોળો પાથરી ભીખ માંગુ છું. જોજો, ચોય બે ભાઈ નોખા પડતા હોય, એમાં આઘી ઓગળી કરતી નહીં મારી બુનો. ચોય માન દીકરો નોખા પડતા હોય, એમાં ઓગળી કરતી નહીં. જેમ કે માન દીકરો નોખો પડે અને એની વેદના શું હોય છે તો હું માતા જોડું છું. પંખીનો માળો વેરાય ને એટલે માનું ઓટણું શું કહેતું હોય છે તો હું જોગણી જાણું છું. એટલે ચોય કોઈ નોખું પડે એવું નથી કરજો, ભેગું થાય એવું કરજો. એટલે એ બાજુ મૂંઝેલી બુન એવું બોલે કે શું છે, કે ભાઈને વખો આવ્યો કે ફલાણા પપ્પા એ તો જૂઠો છે, તમે હુઈ જો. એટલે પેલા બાપડા ઘેર એવું હુઈ જાય અને એમ કે ભાઈ જતો રે, કાલ વખો મટી જાય, પણ એમ ખબર નહીં કે એની એક મિનિટ ચમચમ જાતી હોય છે. અને એના ભાઈના ઘરે નેહાતો નાસી એની મેળીનો પગથિયા આવડા ઉતરે, અને કોઈ આધાર ના હોય, ઉપર આગ ને નેસે ધરતી. ભાઈ બહુડ કોઈ હગું ના થતું હોય, અને પગથિયા ઉતરતા ઓમ હાથ કરે કે હે જોગણી કહેતા કરતો હાથ પકડીને બચી ન કરું મારું લોમ માતા. મારો ભગવાન ખૂબ રાજી. એ પછવાળું હું વારે કોઈડા ભગવાનના લેખની મેળવી ખૂબ મજા, ખૂબ હારું. આ મોડવે મારા ભગવાન ખૂબ લાભ રાખશે. હું તમારી માતા છું, હું સમાજની માતા છું મહેશ, હું અઢારે આલમની માતા છું. ખૂબ મજા કરું છું. કાળુભાઈ મારો ભગવાન લાજ રાખતો છે, હું બોલી છું. આ પાઘડી
કોઈકની ન બંધાવું મારું નામ માતા નહીં. ખૂબ મજા આવે. જો મારો ભગવાન વેશીનાથ માં કર્યું પણ વેશી હું ભક્તિની માતા છું, રાવણની માતા છું, અને મારો ભગવાન જો ખોયો નહીં હોય તો રામ લક્ષ્મણ જેવા છે બે ભાઈ. પણ વેશી આજથી હું માતા બોલીને જાઉં છું. જોઈ કોદારો મારા ચરણ પર પાઘડી ઉતારી છે, મારા ખોરમ પાળી ઉતાર્યું છે. જોઈ કોદારો દુશ્મન જોડે ફાળી ઉતારવાનું મારું નામ માતા નથી. ખૂબ મજા. જો હવને મજા આયા જાનું પરમણ મારો ભગવાન રાખશે. હવને મારી જોગણીના રોમ રોમ છે.